છેલ્લે તમને મેં આ પ્રક્રિયા આપી જાતે પ્રયત્ન કરો મને આશા છે ઘણા બધાએ કરી હશે તેમ છતાં આઈયુપીયુ હોવાથી આપણે આનું સોલ્યુશન જોઈ લઈએ કે આના પ્રક્રિયા વેગ માટે શું કરવું પ્રક્રિયા વેગ બરાબર માઇનસ ડી વીઆર ઓ3 માઇનસ બાય ડીટી યાદ કરી લઈએ માઇનસ ચિહ્ન કેમ આવ્યું પ્રક્રિયકના કારણે નીચે 1 બાય 2 1 બાય 3 એવું કંઈ આવશે નહીં કારણ કે આની મૂળ સંખ્યા એક જ છે ચલો એ જ રીતે આનો શું આવશે માઇનસ ડી ડીઆર માઇનસ બાય ડીટી એ જ રીતે આમાં જોઈએ તો આમાં હવે યાદ રાખજો આમાં માઇનસ આવશે પણ જોડે જોડે 1 બાય 6 આવશે કેમ 1 બાય 6 મૂળ સંખ્યા 6 છે ડી એચ પ્લસ બાય ડીટી બીઆર ટુ ની સાપેક્ષે પ્રક્રિયા વેગ લઈએ બીઆર ટુ માં યાદ કરી લો હવે કઈ બાજુ આવ્યો જમણી બાજુ અને જમણી બાજુ નિપજ કહેવાય નિપજ માં ચિહ્ન માઇનસ ને પ્લસ આવશે પ્લસ આવશે એટલે ડી બીઆર ટુ બાય ડીટી યાદ કરી લો મેં અહીંયા જાણી જોઈને એક ભૂલ કરી હી કઈ એની મૂળ સંખ્યા ચેક કરવાની રહી ગઈ મૂળ સંખ્યા કેટલી છે 3 3 મૂળ સંખ્યા હોય તો આગળ શું લખવાનું આવે 1 બાય 3 અગાઉ જણાવ્યું હતું તમને કે H2O ની સાપેક્ષે પ્રક્રિયા વેગ લખવાનો નથી જ્યારે જ્યારે જો બધા જ પ્રક્રિયક અને નિપજ જલીય દ્રાવણમાં હોય અને પાણી હોય તો પાણીની સાપેક્ષે પ્રક્રિયા વેગ લખવો નહીં પાણીની સાંદ્રતામાં કોઈ ફરક પડતો નથી તો આ થઈ આની પ્રક્રિયા વેગ એક બીજું ઉદાહરણ લઈને ચેક કરીએ 2NO વત્તા O2 સામે ટ્વાઇસ NO2 હવે આમાં NO ની સાપેક્ષે પ્રક્રિયા વેગ 2.5 મોલર સેકન્ડ ઇન્વર્સ છે તો N O2 ની સાપેક્ષે કઈ જ ચિંતા નહીં કરવાની બે રીતે થાય શોર્ટકટ પણ થાય અને ગણતરી બી પણ થાય ગણતરીમાં જોઈ લઈએ પહેલા આની સાપેક્ષે આ રીતે શીખવાડે એ પ્રમાણે લખી દો શું આવશે પ્રક્રિયા વેગ બરાબર માઇનસ 1 બાય 2 ડી એન ઓ બાય ડીટી હવે ઓ2 ની સાપેક્ષે પૂછ્યું તો એમાં શું આવશે ઓ2 કઈ બાજુ ડાબી બાજુ એટલે ચિહ્ન પાછું માઇનસ પાછો શું આવશે ડી ઓ2 બાય ડીટી ચલો હવે આનું કામ નથી એટલે આને ઢાંકી દેવા ખાલી આને સરખાવો તો માઇનસ ના માઇનસ 1 બાય 2 એન ઓ ની સાપેક્ષે પ્રક્રિયા વેગ 2.5 તો આ આટલા ભાગ બરાબર શું આવી જશે 2.5 અને આટલો ભાગ તો તમારે શોધવાનો છે તો અહીંયા ડી ઓ2 બાય ડીટી જવાબ શું આવે 1.25 ડી ઓ2 બાય ડીટી માટે O2 ની સાપેક્ષે પ્રક્રિયા વેગ બરાબર 1.25 મોલર સેકન્ડ ઇક્વલ્સ જો આવી શોર્ટકટ આને કરવો હોય દાખલો તો યાદ રાખવાનું કે આપણે કોની સાપેક્ષે પ્રક્રિયા વેગ શોધવાનું છે તો O2 ની સાપેક્ષે અને કોનો આપેલો છે એનો ની સાપેક્ષે તો જેનો શોધવાનો તેના વડે ગુણવા અને જેનો આપેલ તેના વડે ભાગવા બંનેમાં મૂળ સંખ્યા વડે પાછળ
चेक करी लो कि 2.5 जवाब तो आपने तो सीधो जवाब लखो होए तो 2.5 मुको जेनो शोधवानो छे तेना वडे गुणवा कोनो शोधवानो छे ओटुनो तो ओटुनो मूल केटला 1 तो गुण्या 1 जेनो आपेलो छे तेना वडे ભાગવા કોનો આપ્યો છે એનો એની મૂળ સંખ્યા કેટલી 2 તો એના વડે ભાગવા તો સીધો જવાબ 1.25 તો દરેકમાં તમે આ સિસ્ટમ લાગુ કરી શકો જેમ કે ઉપરનું ઉદાહરણ લઈ લઈએ આપણું પ્રિય ઉદાહરણ આખા ચેપ્ટરનું પ્રિય ઉદાહરણ આ કે માની લો કે H+ નું વિઘટન વેગ 1.16 છે 1.16 મોલર સેકન્ડ ઇન્વર્સ છે તો BR2 નું ઉત્પાદન વેગ ખાલી જગ્યા ચલો સીધો જવાબ લખીએ યાદ કરો પહેલા 1.6 મૂકી દેવાનું ચલો શું કીધું છે જેનો શોધવાનો છે તેના વડે ગુણવા કોનો શોધવાનો છે BR2 નો એની મૂળ સંખ્યા કેટલી 3 તો કેટલા વડે ગુણશું 3 વડે જેનો આપેલો છે તેના વડે ભાગવાના કોનો આપ્યો છે h+ નો એની મૂળ સંખ્યા કેટલી 6 તો એના વડે ભાગી દો 6 જવાબ લઈ દોવાનો 4.8 ભાગ્યા 6 0.8 મોલર સેકન્ડ ઇન્વર્સ તો આ રીતે નાના નાના બીએસક્યુ પણ તમને આમાં પૂછી શકે તમને 100 પ્રયત્ન માટે પણ અંદર પીડીએફ ની અંદર આ રીતના બીએસક્યુ આપેલા છે તો જાતે પ્રયત્ન કરો અને આ એક આપણો પહેલો ટોપિક સંપૂર્ણ પૂરો થાય છે।